वर्षे घड़ीक व्योम वादळी रेलो माड़ी नो हेत बारे माश रे जननी नी जोड़ सखी नहीं जड़े रेलो। तो जननी काव्य थी जेनी ओळख गुजराती साहित्य जगत में थई छे एवा कवि बोटादकर नी रचना जेनु नाम छे उर्मिला नो लेखक परिचय आजे आपणे प्राप्त करीशुं। जन्म छे 1870 अने अवसान 1942। कवि बोटादकर गृह अने ग्राम्य जीवन ने कवितानो विषय बनावनार कवि दामोदर खुशालदास बोटादकरनो जन्म सौराष्ट्रना बोटादमां थयो हतो। तेमणे मात्र 6 ધોરણ સુધીનો અભ્યાસ કરેલો। આ કવિ સંસ્કૃત ભાષા સાહિત્યના પણ સારા અભ્યાસી હતા। તેમનું પ્રદાન મુખ્યત્વે કવિતા ક્ષેત્રે રહ્યું છે। તેમના મહત્ત્વના કાવ્ય સંગ્રહોમાં સ્ત્રોતસ્વિની, નિર્જરિણી, રાસતરંગિણી અને સેવલિનીનો સમાવેશ થાય છે। ગૃહજીવનના ભાવોને સુંદર રીતે કવિતામાં વ્યક્ત કરનાર આ કવિએ પ્રકૃતિ અને ગ્રામ્ય જીવનને પણ સુચારુ પદાવલીમાં ઢાળ્યા છે। તેમણે રાસ પ્રકારની રચનાઓ પણ આપી છે। આ એક ખંડકાવ્ય છે, મતલબ ઉર્મિલા ખંડકાવ્ય છે। ખંડકાવ્યમાં કોઈ વિશિષ્ટ પ્રસંગના આશ્રયે મુખ્યત્વે વિવિધ ભાવોનું છંદો વૈવિધ્ય સાથે નિરૂપણ કરવામાં આવે છે। વૈદક ભાવ નિરૂપણ સાથે એમાં હૃદય સંઘર્ષ અને જીવન રહસ્ય પણ રજૂ થાય છે। પ્રસ્તુત ખંડકાવ્યમાં લક્ષ્મણ અને ઉર્મિલાના હૃદય ભાવોનું આલેખન થયું છે। પતિ સાથે વનમાં જવાને બદલે ઘેર રહી વિરહ વ્યથા સહન કરવાનો નિર્ણય ઉર્મિલાએ કર્યો। તેને લક્ષ્મણ અભિનંદે છે। પતિ પત્ની જે પ્રેમ અને કર્તવ્યનો તીવ્ર સંઘર્ષ અનુભવે છે તેનું ખંડકાવ્યમાં અસરકારક નિરૂપણ થયું છે। વિવિધ ભાવ સંવેદનો સાથે છંદોનું વૈવિધ્ય પણ કવિએ આ રચનામાં સારું એવું પ્રકટ કરી આપ્યું છે। તો કાવ્યની સમજૂતી આગળના વિડીયોની અંદર પ્રાપ્ત કરીશું। ત્યાં સુધી કાવ્ય અને લેખક પરિચય વાંચીને રાખશું। ધન્યવાદ। જય ગુરુદેવ।